ટીવાય બીએસસી હોમ સાયન્સ સેમેસ્ટર 6 પેપર નંબર 7 વિષયનું નામ છે એપ્લાઇડ ફિઝિયોલોજી. એમાં યુનિટ નંબર 5 ન્યુરોસિસ્ટમ એટલે કે ચેતાતંત્ર. સજીવોમાં વિવિધ જીવક્રિયાઓ ચાલતી હોય છે. મનુષ્ય સહિત ઉચ્ચ કક્ષાના પ્રાણીઓમાં વિવિધ તંત્રો દ્વારા વિવિધ જીવક્રિયાઓ થતી હોય છે, જેમ કે પોષણ, શ્વસન, ઉત્સર્જન, હલનચલન, પ્રજનન વગેરે. જીવક્રિયાઓ માટે વિવિધ તંત્રો અને તેના અંગો એકબીજાના સહકાર અને સંવાદપણાથી કાર્ય કરે છે. આ ક્રિયાઓનું નિયંત્રણ અને સંવાદીપણા માટે બે વિશિષ્ટ તંત્રો શરીરમાં આવેલા છે: ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ. મનુષ્ય સહિતના પૃષ્ઠવંશી પ્રાણીઓમાં ચેતાતંત્ર મુખ્ય ગણી શકાય. કોઈ પણ જીવન ક્રિયા એવી નથી કે એની જાણ ચેતાતંત્રને થતી ન હોય. બીજા શબ્દોમાં કહીએ તો શરીરમાં વિવિધ અંગોને પરસ્પર સંવાદીપણાથી વિવિધ કાર્યો કરવા પ્રેરતું તેમજ કાર્યનું સંકલન કરતું તંત્ર એટલે કે ચેતાતંત્ર, જે શરીરનું નિયમન વધુ પડતું કહી શકાય કે જે બહારના પર્યાવરણથી શરીરને પરિસ્થિતિ પ્રમાણે રાખે છે. ચેતાતંત્રનું આયોજન. ચેતાતંત્ર મુખ્ય બે વિભાગમાં વહેંચાયેલું હોય છે: ઈચ્છાવર્તી ચેતાતંત્ર અને અનિચ્છાવર્તી ચેતાતંત્ર. ઈચ્છાવર્તી ચેતાતંત્ર એટલે કે ઈચ્છાવર્તી ચેતાતંત્રથી અન્ય અંગો અને કાર્યોનું વ્યક્તિ પ્રમાણે નિયંત્રણ થઈ શકે છે. અને અનિચ્છાવર્તી ચેતાતંત્ર એટલે કે અનિચ્છાવર્તી ચેતાતંત્રથી અન્ય અંગો અને તેના કાર્યોનું વ્યક્તિની ઈચ્છા પ્રમાણે નિયંત્રણ થઈ શકતું નથી. હવે ચેતાતંત્રનો કોઠો આપણે જોઈએ તો મુખ્ય ચેતાતંત્ર છે એના બે વિભાગ પડે છે: ઈચ્છાવર્તી ચેતાતંત્ર અને અનિચ્છાવર્તી ચેતાતંત્ર. ઈચ્છાવર્તી ચેતાતંત્રના પણ મુખ્ય બે વિભાગ પડે છે: મધ્યસ્થ ચેતાતંત્ર અને પરિઘવર્તી ચેતાતંત્ર. હવે ઈચ્છાવર્તી ચેતાતંત્રના મુખ્ય બે ભાગમાંથી મધ્યસ્થ ચેતાતંત્રના પાછા બે ભાગ પડે છે: મગજ અને કરોડરજ્જુ. અને પરિઘવર્તી ચેતાતંત્રમાં મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ અને ચેતાઓ. જ્યારે અનિચ્છાવર્તી ચેતાતંત્રમાં મુખ્ય બે વિભાગ હોય છે: અનુકંપી ચેતાતંત્ર અને પરાનુકંપી ચેતાતંત્ર. ન્યુરોન્સ, ઇમ્પલ્સીસ અને સિમ્પથેટિસ શબ્દનો અર્થ સમજાવો. ન્યુરોન્સ સમગ્ર શરીરમાં સંદેશા મોકલવા માટે અને સંદેશા લઈ આવવા માટે ટેલિફોન સિસ્ટમ જેવું કાર્ય કરતું નેટવર્ક ફેલાયેલું હોય છે. આ નેટવર્કને આપણે ચેતાતંત્ર અથવા તો નર્વસ સિસ્ટમ તરીકે ઓળખીએ છીએ. તેનું વડું મથક બ્રેઇન છે અને ત્યારબાદ મધ્યવર્તી ચેતાતંત્રનો મુખ્ય આધાર સ્તંભ કરોડરજ્જુ એટલે કે સ્પાઇનલ કોર્ડ છે. ચેતાતંત્રનો યુનિટ ચેતાપેશી એટલે કે નર્વસ ટિશ્યુ હોય છે. આ નર્વસ ટિશ્યુ ઘણા બધા સ્પેશિયલ પ્રકારના સેલ્સ દ્વારા બનેલા હોય છે. બીજા શબ્દોમાં કહીએ તો બ્રેઇન અને ચેતા લાખોની સંખ્યામાં ખૂબ જ સૂક્ષ્મ નર્વસેલથી બનેલા હોય છે અને આ નર્વસેલને જ આપણે ન્યુરોન્સ તરીકે ઓળખીએ છીએ. નર્વ ટિશ્યુ મુખ્ય બે ભાગમાં બનેલા હોય છે: નર્વ સેલ્સ અને નર્વ ફાઇબર્સ. આ બંને એકબીજા સાથે કનેક્ટિવિટી ટિશ્યુથી જોડાયેલા હોય છે. પછી છે ઇમ્પલ્સીસ. સામાન્ય રીતે સંદેશા વહન દરમિયાન સંદેશાઓ નર્વ સેલ્સમાંથી નર્વ ફાઇબ્રિન્સમાં અથવા તો નર્વ ફાઇબ્રિસમાંથી નર્વ ટિશ્યુમાં વહન પામતા હોય છે. આ દરમિયાન સંદેશાઓનું ઇલેક્ટ્રિકલ પલ્સમાં રૂપાંતર થઈને વહન પામે તો તેને નર્વ ઇમ્પલ્સીસ અથવા તો નર્વ સિગ્નલ તરીકે ઓળખવામાં આવે છે. આવું કાર્ય નર્વ સેલ્સ જ કરી શકે. શરીરના અન્ય સેલ્સ આવું કાર્ય કરી શકતા નથી. આ કાર્યવાહીને કારણે જ ક્યાંક તે ઇન્ફોર્મેશન મેળવે છે અથવા તો ઇન્ફોર્મેશન મોકલે છે. સિનેપ્સિસ. કોઈ પણ ન્યુરોન્સ કે નર્વ સેલ્સ એક ચોક્કસ રચના ધરાવે છે. જેમ કે ન્યુરોન્સ શીર્ષ ભાગમાં નાનકડા તંતુઓ નીકળેલા હોય છે અને તેને ડેન્ડ્રાઇટ તરીકે ઓળખવામાં આવે છે. તેઓ નર્વ સેલ્સમાં મૂળ ભાગથી આસપાસ ફેલાયેલા હોય છે. તેની નીચેનો એક ભાગ લાંબા છેડા તરીકે આગળ વધે છે, જેને આપણે એક્ઝોન અથવા તો નર્વ ફાઇબર તરીકે ઓળખીએ છીએ. જ્યારે કોઈ પણ સંદેશા સ્વીકારવાનું થાય ત્યારે આ કાર્ય ડેન્ડ્રાઇટ કરે છે.
અને સમગ્ર નર્વ સેલ્સમાં તેનું પ્રસારણ કરે છે. એક્ઝોનના છેડા ઉપર રહેલ નર્વ સેલ્સ આ સિગ્નલ મસલ ફાઇબર અથવા તો મસલમાં મોકલે છે. કેટલાક એક્ઝોનની આસપાસ બહુ જાડું આવરણ આવેલું હોય છે જે તેનું રક્ષણ કરે છે, જેને માયલિનનો સેતુ કહેવામાં આવે છે. જ્યારે ચેતાતંતુઓ બને છે ત્યારે આ નર્વ સેલ્સ લાઇનર્સ ગોઠવાય છે, જેમાં એક નર્વ સેલ્સનો ડેન્ડ્રાઇટ બીજા નર્વ સેલ્સના એક્ઝોન ભાગ સાથે જોડાય છે. હકીકતમાં તેઓ એકબીજાને સ્પર્શીને ગોઠવાયેલા હોતા નથી, પરંતુ તેમની વચ્ચે એક જંકશન હોય છે જે એકબીજાને જુદા પાડે છે. તેને આપણે સિનેપ્સીસ કહે છે. હવે જ્યારે એક સેલ્સમાંથી બીજા સેલ્સમાં જાય છે ત્યારે તેઓ ઇલેક્ટ્રિક સિગ્નલમાં નહીં પરંતુ કેમિકલ ફોર્મમાં આગળ વધે છે, જેને આપણે ન્યુરોટ્રાન્સમીટર કહીએ છીએ. ટૂંકમાં બે સેલ્સ વચ્ચેનો ગેપ ઓળંગવા માટે સંદેશાઓ કેમિકલ સ્વરૂપમાં જમ્પ કરે છે. આ જમ્પ માટેનો સમય સેકન્ડના 1000માં ભાગનો હોય છે. ત્યાર પછી છે મનુષ્યનું ચેતાતંત્ર. મનુષ્યના ચેતાતંત્રના બે ભાગ ઐચ્છિક અને સ્વયંવર્તી ચેતાતંત્ર છે. આપણા શરીરનું ઐચ્છિક ચેતાતંત્ર, મધ્યસ્થ ચેતાતંત્ર અને પરિઘવર્તી ચેતાતંત્ર વિભાગો ધરાવે છે. મધ્યસ્થ ચેતાતંત્ર મગજ અને કરોડરજ્જુની, જ્યારે પરિઘવર્તી ચેતાતંત્ર મસ્તિષ્કની ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓથી બનેલું છે. મનુષ્યનું મગજ બધી જ પ્રક્રિયાઓના સંકલન અને નિયંત્રણ માટેનું વડું મથક છે. તેમાં અગ્ર મગજ, મધ્ય મગજ અને પાર્શ્વ મગજ તરીકે ઓળખાવા માટેના 3 પ્રદેશમાં વહેંચાયેલા વિવિધ ભાગો હોય છે. મગજના પશ્વધડથી શરૂ થઈને સમગ્ર ધડ પ્રદેશમાં લંબાયેલ કરોડરજ્જુ હોય છે. તેમાંથી 31 જોડ કરોડરજ્જુઓ ચેતાઓ નીકળી ધડ પ્રદેશના સર્વ અંગોમાં પહોંચે છે. ચેતાતંતુઓની મદદથી કરોડરજ્જુ બધા જ અંગોને મગજ સાથે સાંકળે છે અને પરાવર્તી ક્રિયા પણ દર્શાવે છે. શરીરમાં ઐચ્છિક અંગો અને તેની ક્રિયાઓના નિયંત્રણ અને સંકલન માટે સ્વયંવર્તી ચેતાતંત્ર પણ હોય છે. અનુકંપી ચેતાતંત્ર અને પરાનુકંપી ચેતાતંત્ર એમ બંનેની સંયુક્ત અસરથી ઐચ્છિક ક્રિયાઓનું નિયંત્રણ અને સમતોલન થાય છે. હવે ત્યાર પછી છે મનુષ્યના ચેતાતંત્રનું વર્ગીકરણ. ચેતાતંત્ર એમાં મુખ્ય છે ઐચ્છિક ચેતાતંત્ર અને બીજું છે સ્વયંવર્તી ચેતાતંત્ર એટલે કે અનૈચ્છિક ચેતાતંત્ર. ઐચ્છિકના મુખ્ય બે ભાગ છે, મધ્યસ્થ ચેતાતંત્ર અને પરિઘવર્તી ચેતાતંત્ર. મધ્યસ્થમાં મગજ અને કરોડરજ્જુ, પરિઘવર્તીમાં મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ. હવે પરિઘવર્તીના મુખ્ય બે વિભાગ મસ્તિષ્ક અને કરોડરજ્જુ. હવે એના પણ પાછા બે વિભાગ છે, મગજ સાથે સંબંધ ધરાવતી 12 જોડ ચેતાઓ અને કરોડરજ્જુ સાથે સંબંધ ધરાવતી 31 જોડ ચેતાઓ. અનિચ્છાવર્તી ચેતાતંત્રમાં અનુકંપી ચેતાતંત્ર અને પરાનુકંપી ચેતાતંત્ર. હવે છે ચેતાતંત્રના કાર્યો. તે આપણા શરીરના દરેક ભાગોની ક્રિયાઓનું સંકલન અને નિયંત્રણ કરે છે. તેના કારણે શરીરના દરેક ભાગો સાથે રહી કાર્ય કરી શકે છે. બીજું, તે સ્નાયુઓનું સંકલન કરે છે, તેથી તેના વિવિધ કાર્યો જેવા કે વાંચવું, લખવું, નાચવું વગેરે થઈ શકે છે. તે કેટલાક અનૈચ્છિક કાર્યો જેવા કે હૃદયના ધબકારા, શ્વાસોચ્છ્વાસ વગેરેનું સંકલન કરે છે. તે આસપાસની દરેક માહિતીને એકત્ર કરી અને તેનું અર્થઘટન કરે છે અને તે પ્રમાણેના પ્રતિભાવ આપે છે. તે માહિતીને ઉર્મિવેગ સ્વરૂપે એક તંત્રથી બીજા તંત્ર તરફ પ્રસારિત કરે છે. આમ ચેતાતંત્ર, મનુષ્યનું ચેતાતંત્રના કાર્યો આ પ્રમાણે છે. હવે ચેતાકોષ વિશે આપણે આના પછીના લેક્ચરમાં વિસ્તૃતથી માહિતી મેળવીશું.